चीन सहित विश्वभर में कोरोना की चौथी लहरे कहर मचाव्यो छे, त्यारे गुजरात में कोरोना सामे तंत्र सज्ज बन्यु छे। त्यारे पालनपुर खाते सिविल हॉस्पिटल में कोरोना अंगेनी समीक्षा बैठक योजाई हती, जेमां प्रांत अधिकारीए तंत्र की तैयारीओनो ताक मेळव्यो हतो। पालनपुर सिविल हॉस्पिटल खाते प्रांत अधिकारी की अध्यक्षता में कोरोना अंगे की समीक्षा बैठक योजाई हती। आ बैठक में कोरोना नवा वेरियंट सामे रक्षण मेळववा अंगे की जिला की सौथी मोटी सिविल हॉस्पिटल की तैयारी अंगे नो ताग मेळववामां आव्यो हतो। पालनपुर सिविल हॉस्पिटल बेड की कैपेसिटी, ऑक्सीजन प्लांट नो टेक, वर्किंग कंडीशन नो ऑडिट करवामां आव्यो हतो। आ उपरांत बूस्टर डोज अंगे प्रांत अधिकारीए जणाव्यु हतु के जे व्यक्तिए बे डोज लीधेल छे तेमनो संपर्क सामेथी करवामां आवेल छे, त्रीजा डोज माटे नागरिकोने प्रोत्साहित करवामां आवी रह्या छे। पालनपुर सिविल हॉस्पिटल ની આજ આપ મુલાકાત આવે છે, શું કોરોના ની શું ખાસ વ્યવસ્થાઓ છે? આજરોજ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે મારી સાથે નગરપાલિકા પ્રમુખ શ્રી, સીડીએમઓ શ્રી, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને સીઈઓ અનસ મેડિકલ કોલેજ, મેં બધાએ સાથે આજે મુલાકાત લીધેલી છે। એમાં જે બેડની કેપેસિટી છે, બધા બેડ, ઓક્સિજનની કેપેસિટી, ઇન્સ્ટોલ ઓક્સિજન પ્લાન્ટ્સ, લિક્વિડ ઓક્સિજન પ્લાન્ટ્સ અને એની વર્કિંગ કન્ડિશનની અમે ઓડિટ કરેલું છે અને કોઈપણ કોરોનાની પરિસ્થિતિ ઊભી થાય તો જીએનપીસી ટ્રસ્ટ સંચાલિત જનરલ હોસ્પિટલ અને બનાસ મેડિકલ કોલેજ બંને એન્ટિટી સાથે વી આર રેડી। તંત્ર તરફથી બધી કાર્યવાહી અને તૈયારી પૂરી થઈ ગઈ છે। જનરલ હોસ્પિટલ ખાતે 450 બેડ અને બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે 150 બેડ, ટોટલ 600 બેડ તૈયાર છે। ઓક્સિજન આપણી ઓક્સિજનની કેપેસિટી બધાની અંદર બધા લાઇનથી તૈયાર છે, ઓક્સિજનની લાઇનની અંદર ઇન્સ્ટોલ થયેલી છે। 67 જેટલા વેન્ટિલેટર, 110 મોનિટર, ઇસીજીના 13 યુનિટ, એક્સરે પોર્ટેબલ મશીન 3, ડિફિબ્રિલેટર 5, પીએસએ પ્લાન્ટ 3 ચાલુ છે અને એક લિક્વિડ ઓક્સિજનનો પ્લાન્ટ ચાલુ છે જે 10 ટનની કેપેસિટી ધરાવે છે અને એની સાથે બીજા કન્ઝ્યુમેબલ આઇટમ્સ પણ અને મેનપાવર બધી વસ્તુ પૂરી તૈયારી સાથે આજરોજ અમે સમીક્ષા કરી છે અને વી આર રેડી ફોર એની કન્ટિન્જન્સીઝ વિથ રિગાર્ડ્સ ટુ કોવિડ। જિલ્લામાં સર બુસ્ટર ડોઝની જે પ્રક્રિયા બાકી છે એના માટે શું ખાસ તકેદારી રખાયેલી છે? બુસ્ટર ડોઝ માટે હાલરોજ જે બે ડોઝ લીધેલા છે આ બધા વ્યક્તિઓનો સંપર્ક સામેથી ચાલુ કરવામાં આવેલો છે। જે લોકો ત્રીજા ડોઝ સાથે વંચિત છે એ લોકોનો કોન્ટેક્ટ કરી સામેથી એમને ત્રીજા ડોઝ લેવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે। સિવિલ હોસ્પિટલમાં આપે મુલાકાત લીધી, મેડિસિન્સ, પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટર્સ બધું જ પ્રોપર માત્રામાં ઉપલબ્ધ છે? મેન પાવરની કેપેસિટી જેટલી છે ઓપ્ટિમમ મેન પાવર સાથે મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ તૈયાર છે। એની સાથે સાથે જે કન્ઝ્યુમેબલ્સ આની સાથે રિક્વાયરમેન્ટ હોય કોવિડ પેશન્ટ માટે અથવા અન્યથા પેશન્ટ માટે એ પણ પૂરતી માત્રામાં છે। કોરોનાની કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય તો પાલનપુર સિવિલ હોસ્પિટલ સજ્જ હોવાનું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું। નમસ્કાર, આજે પાલનપુર ખાતે બનાસ મેડિકલ કોલેજ ખાતે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કિરણબેન રાવલ તથા પ્રાંત ઓફિસર સાહેબ સાથે સીડીએમઓ બનાસકાંઠા અને સીઈઓ બનાસ મેડિકલ કોલેજની હાજરીમાં તથા અન્ય સ્ટાફની હાજરીમાં કોવિડ-19 વિશેની જે તૈયારી જે છે એના વિશેની વિઝિટ લેવામાં આવેલી। એ દરમિયાન એમણે ઓક્સિજન પ્લાન્ટનો વિઝિટ કરી અને ઓક્સિજન પ્લાન્ટમાં કેવી રીતે ઓક્સિજન પેદા થાય છે એનું નિરીક્ષણ કર્યું। ત્યારબાદ આઈસીયુ બેડ, આઇસોલેશન બેડ અને સસ્પેક્ટેડ વોર્ડની મુલાકાત લીધી। એમાં સેન્ટ્રલ ઓક્સિજન લાઇન સાથે 40 બેડ અત્યારે બનાસ મેડિકલ કોલેજ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે। આ 40 બેડમાં વેન્ટિલેટર, લગભગ 12 જેવા વેન્ટિલેટર ગોઠવવામાં આવે છે અને 40 મોનિટર અને ડિફિબ્રિલેટર, ઇસીજી મશીન, એક્સરે મશીન અને જે જરૂરી જીવન જરૂરી દવાઓ જે છે એ દવાઓ બધી ગોઠવવામાં આવેલી છે અને પેશન્ટને, દર્દીને સારવાર આપવા માટેની બરાબર તૈયારી કરવામાં આવી રહી છે અને સાથે સાથે નવી દવાઓની જરૂરત હશે એ દવાઓનો ઓર્ડર પણ આપવામાં આવેલો છે અને આ જાત નિરીક્ષણ બાદ પ્રાંત ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખશ્રીએ સંતોષ વ્યક્ત કર્યો છે અને બનાસ મેડિકલ કોલેજનું જે કાર્ય છે એનાથી તે લોકો પ્રભાવિત થયા છે। પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે 450 બેડ અને બનાસ મેડિકલ કોલેજ ખાતે 150 બેડ મળી કુલ 600 બેડ ઓક્સિજન લાઇન સાથે સુસજ્જ બની છે।